વારાણસી ખાતે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા દિવ્ય કાશી ભવ્ય કાશીના સૂત્ર સાથે કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર ખાતે પૂજા અર્ચના કરી વિવિધ યોજનાઓનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ અંતર્ગત ડભોઈ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા એક ઉત્સવની જેમ ઉજવીને દીપકભાઈ જયસ્વાલના નિવાસસ્થાનેથી કળશ યાત્રા મહિલા મોરચાની બહેનો દ્વારા કાઢવામાં આવી હતી, જે ડભોઈના વાઘનાથ શિવાલય ખાતે સંપન્ન થઈ હતી. આ પ્રસંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા ખાસ સહિત નીલકંઠ પાર્ક સ્વામિનારાયણ મંદિરના પૂજનીય પુરાણી સ્વામી હાજર રહી વારાણસીથી લાઈવ કાર્યક્રમ નિહાળ્યો હતો. તો આ પ્રસંગે ડભોઈ વાઘનાથ શિવાલય ખાતે જળ અર્પણ કરીને વિકાસના કામોને વેગ મળે તે માટે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા પ્રાર્થના કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ ને ડભોઈ શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર સંદીપભાઈ શાહ, ગુજરાત ભાજપ સમિતિના સદસ્ય શશિકાંતભાઈ પટેલ, બીરેનભાઈ શાહ, વિશાલભાઈ શાહ, મહામંત્રી અમિતભાઈ સોલંકી સહિત ભાજપના મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા હતા. ભવ્ય કાશી દિવ્ય કાશી અંતર્ગત માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા કાશી વિશ્વનાથ મહાદેવની નગરી વારાણસીને નવો રૂપ આપવામાં આવ્યું. કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો, જેની આજુબાજુની જે જગ્યાઓ હતી તેને પણ નવેસરથી સજાવવામાં આવી છે. પહેલાં ગંગા નદી મંદિરેથી નહોતી દેખાતી, પણ આ નવનિર્માણ થયા પછી ગંગા નદીના દર્શન મહાદેવજીના મંદિરમાંથી થાય છે, અને આ બધો શ્રેય વડાપ્રધાનશ્રીને જાય છે. આજે રેવતી નક્ષત્રમાં આનું લોકાર્પણ કરવાનું નક્કી કરવામાં આવ્યું. આપણે જોઈ શક્યા છે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પહેલાં મા ગંગાની આરાધના કરી, ગંગાના આશીર્વાદ અલગ લીધા, ગંગામાં સ્નાન કર્યું, ગંગાની પૂજા અર્ચના કર્યા પછી તેઓએ મંદિરમાં જઈને પૂજા અર્ચના કરી છે. એમાં મહાદેવજીની પૂજા કર્યા બાદ આરતી કરીને ત્યાર પછી જે ચાર નવા ગેટ બનાવવામાં આવ્યા છે એ ચાર ગેટને પણ લોકાર્પણ કરવામાં આવ્યું છે, અને એક ભવ્ય કાશી હવે તમને ત્યાં જોવા મળશે. આરતી એ લોકાર્પણ થવાથી લોકો આરતીના દર્શન કરી શકશે, અને મહાદેવના મંદિરમાં બેસીને જ મા ગંગાના પણ દર્શન કરી શકશે. એવું બહુ અલૌકિક વારાણસી હવે આપણને સૌને જોવા મળશે. આપણે સૌએ ત્યાં દર્શન કર્યા જ છે, પણ હવે જ્યારે જઈએ ત્યારે અલગ જ દર્શન કરવા મળશે. ત્યારે આજે વડાપ્રધાન તરીકે નહીં પણ કોઈ દિવ્ય આત્મા હોય એવી રીતે એમણે પૂજા અર્ચના કરી છે, અને આપણે જોઈ શકીએ છીએ કે એમનું જે પહેરવેશ હોય કે એમના ચહેરા પરનું તેજ હોય એ કોઈ સંત મહાત્માને મોઢા પર જે તેજ જોવા મળે એ રીતનું તેજ આજે એમના મોઢા પર જોવા મળ્યું છે, અને એમણે જે રીતે ભગવાન મહાદેવ કાશી વિશ્વનાથના આશીર્વાદ પ્રાપ્ત કર્યા છે અને દુનિયાના કલ્યાણની પ્રાર્થના કરી છે, આપણે સૌ ઈચ્છીએ કે એમણે જે પૂજા અર્ચના કરી છે એના તમામ ભારતવાસીઓને પુણ્ય મળે. હિતેશ જોશીનો રિપોર્ટ, એસ9 ન્યૂઝ, ડભોઈ.